અમીરગઢમાં મહિલાને તીક્ષ્ણ હથિયાર વડે બેરહેમીથી હત્યા કરી ફેંકી દેવામાં આવતા ચકચાર મચી ગઈ હતી. અમીરગઢમાં પરિણીત મહિલાને પ્રેમ પ્રકરણનો કરુણ અંજામ આવ્યો હતો. કોઈ અગમ્ય કારણોસર યુવકે મહિલાને તીક્ષ્ણ હથિયારથી હત્યા કરી દીધી હતી. અમીરગઢ મોડલ સ્કૂલ પાછળના જૂની રોહ જોવાના રસ્તા પર કોઈ મહિલાની લાશ પડી હોવાના સમાચાર વાયુ વેગે પ્રસરતા લોકોના ટોળા ઉમટી પડ્યા હતા, જેની જાણને આધારે અમીરગઢ પોલીસ ઘટનાસ્થળે દોડી આવી હતી. મરણ જનાર મહિલા ભગીબેન નથુનાથનાથ બાવા હાલ રહે અમીરગઢ મૂળ રહે રાજસ્થાન વાળા રાત્રિના ઘરથી બહાર ગયેલ હતા અને પરિવારની શોધખોળ બાદ સવારમાં તેઓની લાશ મળતા તેઓના પરિવારના ઉપર આભ તૂટી પડ્યું હતું. ચાર બાળકોની માતાની આવી હત્યાથી બાળકો નિરાધાર બન્યા હતા. પોલીસે લાશનું પંચનામું કરી પીએમ માટે સરકારી દવાખાનામાં મોકલી હતી અને હત્યારાની શોધખોળ શરૂ કરી હતી, પરંતુ આ મામલે હત્યાની ફરિયાદ થતાં એક નવો વળાંક સામે આવ્યો હતો. મરનાર યુવતીના પરિવારે પોલીસને આરોપીનું નામ આપતા જણાવેલ હતું, જેથી અમીરગઢ પોલીસે હત્યાનો ગુનો નોંધી આરોપીના ધરપકડના ચક્રો ગતિમાન કર્યા હતા. બનાસકાંઠા ડીવાયએસપી આર કે પટેલે જણાવ્યું હતું કે અમીરગઢમાંથી એક મહિલાની લાશ મળી છે, જેમાં પ્રથમ દ્રષ્ટિએ જ તેની હત્યા કરેલાનું જણાયું હતું, જેના પર તીક્ષ્ણ હત્યાના ઘા કરવાથી લોહી વહી જવાથી તેની હત્યા થઈ છે. આ બાબતે હત્યાનો ગુનો દાખલ કરેલ છે. આમ હકીકત એવી છે, આ ભોગ બનનાર જે મહિલા છે એના લગ્ન કરેલ હતા, પણ છેલ્લા 3 વર્ષથી પિયરમાં માતા પિતાના ઘરે રહેતી હતી. પતિ સાથે અણબનાવના લીધે સાસરે જતી ન હતી. આ દરમિયાન અમીરગઢની બાજુમાં એક ગામ છે, ત્યાં એક યુવક સાથે પ્રેમ સંબંધ થયેલો હોવાથી અવારનવાર એના ઘરે પણ જતો. એવી રીતે ગઈકાલે રાત્રે આ મહિલાના ઘરે જઈને મહિલાને ક્યાંક લઈને ગયેલો અને વહેલી સવારે આ મહિલાની થોડાક દૂર વગડામાં લાશ મરેલી. તો પ્રથમ દ્રષ્ટિએ એવું લાગે કે યુવક લઈ ગયો હશે અને એની હત્યા કરી હશે, જેના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. અશોક રાણાવાસિયા, ZSTV, અમીરગઢ. ગુનો ખાટલામાં તો ઊંઘી હતી, એ અલગ ઊંઘી હતી, મેં અલગ ઊંઘી હતી. તો મેં તો ઊંઘી, મારે તો આંખોમાં ઊંઘ હતી ને એ હું ખબર જાગતી હતી. જો એને પકડી, એનાથી પકડી અને મુદ્દા હાથ મેળવી તો અહીંયાથી મેં મારા પંગણાને મુદ્દે સપિનમાં છોડાવી દીધો હાથ. અહીંયાથી પકડીને ખેંચીને દરવાજા મુડે લાવ્યો, અહીંયા દરવાજા મુડેથી છોડી દીધી. અહીંયાથી પકડીને અહીંયાથી પકડી તો મારે એને કડો હાથમાં હતો, એમાં હાથ ગાલી દીધો. મેં છોડી દે, એને હું લેવા તું લઈને જાવે? તો કે મેં તો ગમે જ્યાં લઈને જાઉં. મેં તો એને કે રેલ ઉપર કપીને કે આજ મરી જાઉંગા. તમે કહ્યું નહીં, હું લેવા મારતો હોય કે મારી બુનને છોડી દે. તો મને એને ધક્કો મારી નેચી પટકી, એટલા મેં લઈને ભાગી ગયો. એટલે મારી મોટીમાં હતી અને મેં કીધો, મેં કહું હેડો, મેં કહું આ મારી બુનને લઈને જતો રહ્યો. એમ કરતાં કરતાં અમે રેલવે સ્ટેશન સુધી ગયા, તો ક્યાં મળી જાય નહીં એ ખબર, સી ખબર ક્યાં લઈને જઈને આ મારી નોકરીને મારા બાપોને મમ્મી ઘરે નહીં અને મારા જણ જેણે 3 છોકરા હતા, બીજો કોઈ નહીં. હવે હું તો બીજા કઈ લોકોને કોણ લઈ ગયું? એ છોકરું એ જ હતો, એ લેવા મહિનો છે. શું નામ? નારણ નામ.